चुक्या छे अमारी साथे। जी मनीष, पशुपालकों माटे खूब ज सारा समाचार, गत वर्ष करता 25% भाव फेर मळशे। મહેસાણા દૂધસાગર ડેરીની આજે 59મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેની અંદર 7 જેટલા મહત્વના ઠરાવ કરવામાં આવ્યા હતા। તેમાં દૂધ જે ઉત્પાદકો છે, પશુપાલકો છે, તેમના માટે એક સારા સમાચાર એ છે કે ગત વર્ષ કરતા આ વખતે 25% ભાવ ફેર એમને આપવાની જાહેરાત કરવામાં આવી છે। ગત વર્ષે 120 કરોડ રૂપિયાનો ભાવ વધારો હતો, જે આ વખતે વધારીને 160 કરોડ કરવામાં આવ્યો છે, જે પશુપાલકો ઉત્તર ગુજરાતના લગભગ 6 લાખ પશુપાલકો માટે એક સારા સમાચાર છે। ઉપરાંત ગત 21 એપ્રિલની સભામાં જે કાર્યવાહી કરવામાં આવી હતી તે વંચાણી લેવામાં આવી હતી। ઉપરાંત વાર્ષિક હિસાબો અને નફાની ફાળવણીની મંજૂરી કરવામાં આવી હતી। ગત વર્ષ 2018-19માં અંદાજ કરતા થયેલ ભાવ વધારાનો ખર્ચ ઉપરાંત 19-20નો અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું। આ ઉપરાંત જે ગત સભામાં પણ ઠરાવ કરવામાં આવ્યો હતો તે મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી એક 2002 હેઠળ રજિસ્ટ્રેશન અંગે કાર્યવાહી કરવામાં પણ ઠરાવ કરવામાં આવ્યો હતો। ઉલ્લેખનીય છે કે દૂધસાગર ડેરી ફેડરેશન સાથે છેડો ફાડીને મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટીમાં પોતાના રીતે નિર્ણય લેવા માટે સ્વતંત્ર થવા માટે પ્રયાસો કરી રહી છે, પરંતુ ક્યાંક ક્યાંક સરકાર પર ડેરી દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને મલ્ટી સ્ટેટ કરવા માટે દૂધસાગર ડેરી હજુ પણ પ્રયત્ન કરી રહી છે। આજ આ ગત સભામાં પણ આ પ્રકારનો ઠરાવ કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી ના હેઠળ રજિસ્ટ્રેશન અંગે કાર્યવાહી કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો। જી જી મનીષ, સમગ્રમાં